હેલો એવરીવન, વેલકમ ટુ માય ચેનલ ડી એજ્યુકેશન. વિદ્યાર્થી મિત્રો, ડી એજ્યુકેશન ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, લેટ્સ લર્ન ઇંગ્લિશ વિથ પિક્ચર, એટલે કે ચિત્ર દ્વારા અંગ્રેજી શીખો. તેમાં આપણે એક ગામનું ચિત્ર છે, તો એનું ચિત્રનું વર્ણન કરવાનું છે. પિક્ચર ડિસ્ક્રિપ્શન જોઈએ. સો ધીસ ઇઝ અ પિક્ચર ઓફ વિલેજ. આ એક ગામનું ચિત્ર છે. ઓફ એટલે નું, ગામ એટલે ગામ, ઓફ પિક્ચર એટલે ચિત્ર, એટલે એક, ઇઝ એટલે છે, ધીસ એટલે આ એક ગામનું ચિત્ર છે. ઇટ ઇઝ અ કલર પિક્ચર. તે કલર પિક્ચર છે, એટલે કલરિંગ ચિત્ર છે. ઇટ એટલે તે, ઇઝ એટલે છે, અ કલર એટલે કલર, ચિત્ર એટલે પિક્ચર. કારણ કે નિર્જીવ વસ્તુ છે એટલા માટે ઇટ ઇઝનો ઉપયોગ કરેલો છે. જોઈએ આગળ. ધેર આર 4 હાઉસીસ ઇન ધ પિક્ચર. ધેર આર એટલે જો કોઈ વસ્તુ કોઈ જગ્યાએ રહેલી છે એ દર્શાવવા માટે આપણે અગાઉ વાત કરી ધેર આરનો ઉપયોગ અને ધેર ઇઝનો ઉપયોગ થાય. તો એક વસ્તુ હોય તો ધેર ઇઝ, અને જો એકથી વધારે વસ્તુ કોઈ જગ્યાએ હોય તો ધેર આર. અહીંયા તમે જોઈ શકો છો કે આ ચિત્રમાં 4 ઘર આપેલા છે. કેટલા? 4. 1 2 ને 3 ને 4. તો એ 4 ઘર આ ચિત્રની અંદર છે એ દર્શાવવા માટે ધેર આરનો ઉપયોગ થાય. ધેર આર 4 હાઉસીસ ઇન ધીસ પિક્ચર. આ ચિત્રમાં 4 ઘર છે. નેક્સ્ટ, ધ હાઉસીસ આર સ્મોલ. એટલે સ્મોલ એટલે નાનું, બરોબર. હાઉસીસ, હાઉસને ES લાગેલું છે કારણ કે જો કોઈ પણ સ્પેલિંગની પાછળ S, CH, SH, XO આપેલું હોય તો એનું બહુવચન કરવા માટે ES લગાડવામાં આવે છે. તો આ મકાન એકથી વધારે છે તો હાઉસનું હાઉસીસ, તો હાઉસીસ આર સ્મોલ એટલે મકાનો ખૂબ જ નાના છે. ધેર આર 3 ટ્રીઝ ઇન ઇટ. ઇન ઇટ એટલે તેમાં. 3 ટ્રીઝ એટલે 3 વૃક્ષો છે. જો એકથી વધારે વૃક્ષો છે એટલા માટે ધેર આરનો ઉપયોગ કરેલો છે. ધેર આર 3 ટ્રીઝ ઇન ઇટ. તેમાં ત્યાં 3 વૃક્ષો છે. ધ ટ્રીઝ આર ગ્રીન. બરોબર. ધ ટ્રીઝ આર ગ્રીન. ધ ટ્રીઝ, જો ટ્રી એટલે વૃક્ષ અને ટ્રીઝ એટલે વૃક્ષો, એટલે વૃક્ષો છે ગ્રીન એટલે લીલા, વૃક્ષો લીલા છે. ધેર આર ફ્લાવર પ્લાન્ટ્સ. ધેર આર એટલે ત્યાં છે એકથી વધારે, ફ્લાવર એટલે આ ફૂલો, અને પ્લાન્ટ્સ એટલે ફૂલોના છોડવા. ધેર ઇઝ અ રોડ. ત્યાં એક રસ્તો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આ હાઉસ છે, આ ટ્રીઝ છે, ટ્રીઝ, આ રસ્તો છે, વે એટલે રસ્તો, અને આ ફ્લાવર્સ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરો, વિડીયો શેર કરો, અને અમારી ચેનલ ડી એજ્યુકેશન સબસ્ક્રાઈબ કરો, જેથી કરી આવનારા અનેક વિડીયો તમને નોટિફિકેશનમાં મળતા રહે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.